ચાલો બોલો પણ વિદ્યાર્થીઓ હવે આજે આપણે તમને સાતમો અને આઠમો બે દાખલા છ સાત છે છઠ્ઠો અને સાતમો કરાયો આઠમો દાખલો લઉં છું કે પહેલાં એમાં એક નવો શબ્દ છે જે આપણે પહેલાં સમજી લેશું ગ્રામીણ વીજળી પ્રીમિયમ ગ્રામીણ વીજળી પ્રીમિયમ એટલે શું કારણ કે આ દાખલા પ્રીમિયમ વાળા દાખલાઓ શરૂ થાય છે તો મિત્રો ગ્રામીણ વીજળી પ્રીમિયમ શબ્દનો અર્થ પહેલા શું થાય કે કોઈ પણ કંપની પોતાના શેર હોય તેની મૂળ કિંમત 10 રૂપિયા છે તો માની લો કે કોઈ કંપની પોતાના 10 રૂપિયાની મૂળ કિંમતનો શેર છે આ 10 રૂપિયા કરતા વધુ કિંમતે શેર બહાર પાડે તો તેને જામીનગીરી પ્રીમિયમ કહે છે 10 રૂપિયાનો શેર માની લો કે તમે લોકોએ 50 રૂપિયાનો બહાર કાઢ્યો શેરની મૂળ કિંમત કેટલી છે 10 તમે શેરને કેટલા રૂપિયાથી બહાર કાઢ્યો 4 રૂપિયા તો 10 રૂપિયા કરતો તમે કેટલા રૂપિયા વધુ લીધા 50 તો તમારે 40 રૂપિયા આ ઉદાહરણ મુજબ જામીનગીરી પ્રીમિયમ કાઢ્યો 10 રૂપિયાનો શેર તમે 50 રૂપિયા બહાર પાડો 100 રૂપિયા બહાર પાડો 500 રૂપિયા બહાર પાડો તમારી ક્ષમતા તમારે જેટલા રૂપિયાથી બહાર પાડવા હોય એટલા બહાર પાડી શકો એમાં કોઈ નિયમ નથી કે ભાઈ પ્રીમિયમ આટલું લેવું યાદ રાખજો તમારા મનમાં પ્રશ્ન થાય કે ભાઈ કેવી કંપની પ્રીમિયમથી શેર બહાર પાડે છે સમજો કે જે કંપની એકદમ પ્રતિષ્ઠિત હોય બજારમાં લોકપ્રિય હોય જેના શેર ખરીદવા લોકોને ઉત્સાહ હોય આવી કંપની પોતાના શેર એની મૂળ કિંમત કરતાં વધુ કિંમતથી બહાર પાડે પોઈન્ટ નંબર 2 આ પ્રીમિયમ છે એ કંપની માટે મળી નફો બને યાદ આ પ્રીમિયમ એટલે કંપની માટે શું બનશે મોડી નફો અને નફો છે એટલે 100% જમા કરવામાં આવે તમે જ્યારે આમદન કરો ત્યારે આમદનમાં ગ્રામીણ પ્રીમિયમ છે એ 100% જમા થાય પણ હજી એક નિયમ કે જ્યારે તમે રકમને શેર મૂડી ખાતે લઈ જાઓ શેર મૂડી ખાતે રકમ લઈ જવામાં આવી ત્યારે પ્રીમિયમ જમા થાય જ્યારે તમે રકમને શેર મૂડી ખાતે લઈ જાઓ ત્યારે આ પ્રીમિયમની રકમ છે એને આપણે જમા કરવી પડશે હવે આપણે આના પરથી આપણે પહેલી અનુમાન કરવી છે પહેલી અમાન આપું છું રકમમાં તમે ધ્યાન આપજો આપણે દાખલો 9મો લઈએ છીએ ધ્યાન આપજો અહીંયા દાખલો 9મો લઉં છું શા માટે 9મો 8મો દાખલો છે એ અગાઉથી મળે લખતાવાળો એ આપણે અગાઉથી મળે લખતાનો કોર્સમાં નીકળી ગયો છે આ વર્ષે એટલે જોઈ તમારે તમારામાં કંઈ ફેરફાર થશે તો આપણે પછી કરાવશો ત્યાં તો નથી એવું માનીને જ આવ્યું પડશે 30% કોડ નીકળ્યો એમાં અગાઉથી મને લખતો નથી સીધે સીધો મેં 9મો દાખલો મેં લીધો છે નાણા મોટી લિમિટેડ વાળો બરાબર છે ચાલો રકમમાં જુઓ 3 લાખ શેર તમે બહાર પાડ્યા તો બહાર પાડેલા શેર 3 લાખ 3 લાખ શેર બહાર પાડ્યા મળેલ અરજી 3.50 આપણા માટે સૌથી મહત્વ બહાર પડેલા શેર કેટલા 3 લાખ
અરજી કેટલી મળી? 3,50,000. બહાર પડેલા સેવ કરતા અરજી વધુ મળી કે ઓછી? વધુ. વધારાની અરજી પરત કરશું. ચાલો પહેલા તો અરજીના પૈસા મળે એટલી આપણી આમના બેન ખાતે ઉદાહરણ તે શેર કરવી ખાતે જમા બે ખાતે ઉદાર તે શેર કરવી ખાતે જમા 4 રૂપિયા જે શેરની સંખ્યા 3,50,000 એને ગુણ્યા 4,50,000 ગુણ્યા 4 જેટલી અરજી મળી એ મુજબ આવે. ચાલો 14,00,000 રૂપિયા રકમ રાખો. 14,00,000 બે ખાતે ઉધાર તેથી અરજી ખાતે જમા 3,50,000 શેર ઉપર 4 રૂપિયા લે તે 14,00,000. નંબર 2 તમને સમજાયું છે કે જે શેર અરજીને જમા કરી છે એના દરખાસ્ત અરજી ઉધાર કરતા પેલું જ કામ આપવાનું શેર અરજી ખાતે ઉધાર પૂરે પૂરા 14,00,000. શેર અરજી ખાતે ઉધાર 14,00,000 તે શેર હોય ખાતે તમે કેટલા શેર બહાર પડાવી દો? બહાર પડેલા શેર આપણા છે તમારી પાસે, તમને આપ્યા છે 3,00,000. 3,00,000 શેર ઉપર 4 રૂપિયા લે. બહાર પડેલા શેર 3,00,000 ઉપર 4 રૂપિયા લે. બહાર અને હવે જે વધારાની અરજી છે એ પરત કરજો. પૈસા પરત કરો. કંપની માંથી પૈસા બેંક પરત કરે 50,000 છે વધારાના 4 રૂપિયા લઈને પૈસા પાછા આપી દો 2,00,000. આ બીજી અનુમાન છે બહુ ધ્યાનમાં રાખવાનું. શું કહીએ? શેર અરજી ખાતે ઉધાર 14,00,000 તે બે ખાતે શેર મોડી ખાતે જમા એમાં 12,00,000 તે બેંક ખાતે જમા એની અંદર 2,00,000. બધાની કઈ રીતે આવ્યું એની કાઉન્ટમાં ગણતરી તમને આપી દીધી. હવે આપણે 3 નંબર મંજૂરીની આપના જ્યાં મંજૂરીમાં પ્રીમિયમ આપ્યું છે તમને કુલ 8 રૂપિયા આપ્યા છે. કુલ રકમ કેટલી આપી છે? તમને 8 રૂપિયા આપ્યા છે. 8 રૂપિયા તમને કુલ આપ્યા છે. 8 રૂપિયા મંજૂરીની રકમ, એમાં પ્રીમિયમ છે 5 રૂપિયા. પ્રીમિયમ સહિત પ્રીમિયમની રકમ ઓલરેડી 5 રૂપિયા આપી દીધી છે. 8 રૂપિયામાંથી 5 રૂપિયા પ્રીમિયમ કાઢી નાખ્યા. બાકીના 3 રૂપિયાની એની મૂળ કિંમત કાઢી. મંજૂરી વખતે કુલ કેટલા રૂપિયા? 8 રૂપિયામાં પ્રીમિયમ કેટલું? 5. 8 માંથી 5 પ્રીમિયમ નીકળી ગયું તો 3 રૂપિયા મૂળ કિંમત બનશે. અહીં આપણે લખીએ શેર મંજૂરી ખાતે ઉધાર. શેર મંજૂરી ખાતે ઉધાર 3,00,000 શેર ઉપર તમારે 8 રૂપિયા લે. 8×3=24,000. તે શેર મોડી ખાતે 3,00,000 શેર ઉપર એની મૂળ કિંમત 3 રૂપિયા પહેરી 9,00,000. અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જામીનગીરી પ્રીમિયમ ખાતે તમે 24,00,000માંથી 9,00,000 બાદ કરી નાખો અથવા તો 3,00,000 શેર ઉપર 5
ચોથી નોંધ, મંજૂરીના પૈસા મળે ત્યારે ખાસ જોવાનું કે ઈશિરા નામની વ્યક્તિ એવી છે એના 3000 શેર ઉપર મંજૂરીના પૈસા નથી મળ્યા, પણ બાકી અથવા એ બે ખાતે ચુકા રકમ નહીં રાખવાની. બાકી હપ્તા ખાતે ઉગા મળવાના બાકી હપ્તા ખાતે ઉગા 3000 શેર ઉપર 8 રૂપિયા 24000 તે શેર મંજૂરી ખાતે તે શેર મંજૂરી ખાતે તો મંજૂરીના પૈસા મંગાવ્યા તો આપણે કેટલા રૂપિયા મળ્યા હતા 24 લાખ. એ 24 લાખ ને જમા કરના 24 લાખ માંથી 24,000 બાદ 23,76,000 આ બેંકમાં આવી ગયું. પાંચમી આખરી હપ્તાની નોંધ, શેરમાં આખરી હપ્તા ખાતે ઉદાસ તે શેર મળી ખાતે શેરના આખરી હપ્તા ખાતે ઉદાસ તે શેર મળી ખાતે જમા 3 લાખ શેર પર તમારા જે પૈસા આવ્યા છે 100 રૂપિયા લે છે. 3 લાખ શેર પર આખરી હપ્તાના 3 રૂપિયા 9 લાખ. હવે તો છેલ્લી અને છઠ્ઠી આપણે આપણા જગ્યા નથી એટલે ખાલી બોલો છો. બેંક ખાતે ઉધાર રકમ નહીં રાખવાની, મળવાના બાકી હતા ખાતે ઉધાર 3000 શેર ઉપર 3 રૂપિયા શેર 3000 3 રૂપિયા લેખે 9 લાખ. બેંક ખાતે ઉધાર રકમ નહીં રાખવાની, મળવાના બાકી હતા ખાતે ઉધાર 3000 શેર ઉપર 3 રૂપિયા લેખે 9 લાખ. તે શેરમાં આખરી હપ્તા ખાતે જમા 9 લાખ. 9 લાખમાંથી 9000 કાઢી નાખો એટલે 8,91,000 બેંક ખાતે આવી જાય. તો આ રીતે મિત્રો આપણા 9મો દાખલો જામે ગરીબ નિયમનો દાખલો અહીંયા કમ્પ્લીટ કરવા માંગીએ છીએ. બરાબર સમજો, વિડીયો જોજો, લાઈક કરો. થેન્ક યુ.